વુમન્સ ડે પૂર્વે સુરતમાં મહિલાઓને સન્માનિત કરવાના કાર્યક્રમો શરૂ થઈ ગયા હતા, જેમાં સ્માર્ટ મમઝા દ્વારા શનિવારે આયોજિત કાર્યક્રમમાં 35 સ્માર્ટ બિઝનેસ વુમેનનું સન્માન કરાયું હતું. સ્માર્ટ મમ્માઝ દ્વારા અડાજણની હનીપાર્ક રોડ પર પ્રાઇમ માર્કેટની સામે માધવ કોમ્પ્લેક્સમાં પહેલા માળે ગ્લોરિયસ રેસ્ટોરન્ટ ખાતે સાંજે વુમન્સ ડે અંતર્ગત ફેન્ટાસ્ટિક ફિમેલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ક્ષેત્રમાંથી દેશભરમાંથી 36 મહિલાઓ સુરતની મહેમાન બની હતી. આ તમામ બિઝનેસ વુમનનું બિઝનેસ એક્સેલન્સ એવોર્ડથી સન્માન કરાયું હતું. એ સમયે હાજર અન્ય મહિલાઓએ તેઓની તાળીઓથી વધાવી લીધી હતી. એવોર્ડ વિનર મહિલાઓએ સૌને પોતાના બિઝનેસ અને સફળતા સુધી પહોંચવાના રસ્તા વિશે ખુલીને એકબીજાની સાથે ચર્ચા કરી હતી. હેલો, આઈ એમ રૂપલ એમશા, આઈ એમ ધી ફાઉન્ડર ઓફ સ્માર્ટ મમ્સ વુમન્સ કોમ્યુનિટી ઇન સુરત, એન્ડ એવરી યર મેં ઇવેન્ટ લેકે આતી હું ફેન્ટાસ્ટિક ફિમેલ્સ. યે ફેન્ટાસ્ટિક ફિમેલ્સ કા સીઝન 3 હૈ, એન્ડ ધીસ ઇઝ માય કોમ્યુનિટી. આઈ એમ રનિંગ ધી કોમ્યુનિટી ફ્રોમ લાસ્ટ 5 યર્સ, ઓર યસ, એવરી યર ઇવેન્ટ હોતા હૈ વુમન એમ્પાવરમેન્ટ પે. હર યર એક નઈ થીમ હોતી હૈ, ઇસ સાલ કી થીમ હૈ ઈચ ફોર ઇક્વલ, એન્ડ માય ડ્રીમ ઇઝ ટુ ડેવલપ ફીમેલ્સ ટુ ઓવરકમ ધી ચેલેન્જીસ, ઉનકે હર દિન કે ચેલેન્જીસ ઓવરકમ કરે, ઇસીલી ઇસ તરહ કે ઇવેન્ટ્સ હમ કિયે કરતે હૈ. હર સાલ કા નયા થીમ હોતા હૈ, ઇસ સાલ કા થીમ હૈ બિઝનેસ એક્સેલન્સ અવોર્ડ્સ એન્ડ બિઝનેસ નેટવર્કિંગ મીટ. થેન્ક યુ. આ ડ્રોસ સ્માર્ટ જે ગ્રુપ છે તે દ્વારા રૂપલ શાહ દ્વારા આજે જે કાર્યક્રમ કરવામાં આવેલો હતો, અને એ કાર્યક્રમની અંદર બહેનોને ઉત્સાહ વધારવા માટે અહીંયા વિવિધ ગેમો પણ રમાડવામાં આવી હતી. બિઝનેસ કઈ રીતે કરવો તેની પણ માહિતી આપવામાં આવી, અને બધી બહેનોને સન્માનવા માટે 8 માર્ચ જ્યારે નજીક આવી રહ્યું છે ત્યારે મને ખબર પડી કે અહીંયા ઘણી બધી એવી બહેનો છે કે પોતપોતાની ફિલ્ડમાં ખૂબ માહિર છે. કોઈ ફેશન ડિઝાઇનર છે, કોઈ ઇન્ટિરિયરમાં છે, સૌ દીકરીઓ કોઈ કરાટેમાં છે. આવી બહેનોનું જ્યારે સન્માન કર્યું છે તો રૂપલબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, અને એમની ક્લબ અને એમની આ એનજીઓ છે ખૂબ પ્રગતિ કરે એવી શુભકામનાઓ પાઠવું છું. આ સાથે 25 જેટલી સુરતની જ મહિલાઓ દ્વારા બિઝનેસ નેટવર્કિંગ મીટ પર પણ આજના દિવસે યોજાઈ હતી. તો મોટિવેશનલ ટ્રેનર મીનાક્ષી ભટનાગરે પ્રેરણાદાયી સ્પીચ આપી મહિલાઓને મોટિવેટ કરી હતી. અઝહર કુરેશી, G24 ન્યૂઝ.